ફ્રેન્ડ્સ, હું છું પલક. ગુજરાતી રસોડુમાં તમારું સ્વાગત છે. આપણે આ રસોડે અવનવી વાનગીઓ શીખતા હોઈએ છીએ અને આજે આપણા રસોડે બહુ જ ઇન્ટરેસ્ટિંગ વાનગી બનવાની છે. આપણે અત્યારે કોઈ પણ ઇવેન્ટમાં, કોઈ લગ્ન પ્રસંગમાં કે કોઈ પણ જગ્યાએ જતા હોઈએ છીએ ને, ત્યારે સૌથી પહેલાં આપણને જે કરવામાં આવે છે એ મોકટેલ્સ કે ડ્રિંક્સ. એવામાં જ એક સરસ મજાની વેરાયટી આજે લઈને આવ્યા છે અમી ઢોળકિયા. આવો એમને બોલાવી લઈએ. કેમ છો અમીબેન? બસ મજામાં. તમે કેમ છો? એકદમ મજામાં. ગુજરાતી રસોડુમાં તમારું સ્વાગત છે. હવે ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે અને એની સાથે સાથે જ આપણે અત્યારે કોઈ પણ ઇવેન્ટ કે લગ્ન પ્રસંગ કશું પણ હોય એમાં સૌથી પહેલાં વેલકમ ડ્રિંક્સમાં અલગ અલગ જાતની ડ્રિંક્સ સર્વ થતી હોય છે. તો આજે અમારા દર્શકો માટે તમે કઈ એવી ડ્રિંક લઈને આવ્યા છો? આજે હું બનાવીશ લીચી લેમન મોજીટો. વાહ! એટલે મોજીતો છે એ આ અલગ અલગ ફ્લેવર્સમાં અત્યારે સર્વ થતો હોય છે, પણ આજે મેં ટ્વિસ્ટ લઈને લીચી ફ્લેવરનું મોજીતો સર્વ થવાનો છે અને આપણે બધાને દર્શકોને શીખવા મળશે. તો એના માટે કયા કયા ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈશે? એના માટે આપણે આ લીચીનો પલ્પ છે જે અત્યારે માર્કેટમાં અવેલેબલ હોય છે, ફ્રેશ પુદીનાના પાન છે, લીંબુ છે, દળેલી ખાંડ, ચાટ મસાલો, સંચળ અને આ મરીનો ભૂકો અને સાથે એક આ લેમન ફ્લેવરનું એરેટેડ ડ્રિંક છે. ઓકે, તો લીચી મોજીતો બનાવવાના ઇન્ગ્રેડિયન્ટ્સ આપણે જોઈ લીધા. હવે બનાવવાની શરૂઆત કરીએ. તો અમે બેન સૌથી પહેલાં શું કરીશું? સૌથી પહેલાં આપણે આ જે ફુદીનાના પાન છે એને આ ખાંડણીમાં લેશું. આ 20થી 25 જેટલા પાન લીધા છે. તમારી ક્વોન્ટિટી ઉપર ડિપેન્ડ્સ છે કે કેટલું બનાવવું છે. ઓકે, આની અંદર આપણે આ અડધું લીંબુ છે એને સ્ક્વીઝ કરશું. સાથે આની અંદર આપણે 1 ચમચી જેટલી આ દળેલી ખાંડ છે નાખશું અને હવે આને આપણે આનાથી ખાંડશું અને સાથે થોડાક આ લેમનના પીસ છે એ એડ કરશું, 4-5 જેટલા. ઓકે, આ પણ તમારી ક્વોન્ટિટી ઉપર ડિપેન્ડ છે કે કેટલું બનાવવું છે. અને હળવા હાથે થોડું ખાંડી લેવાનું. થોડું ખંડાઈ જાય ને પછી આમાંથી આ જે લેમનના પીસ નાખ્યા હતા ને એને બહાર કાઢી લેવાના છે. અધરવાઇઝ જો વધારે આમાં કરશો ને તો કડવાશ પકડાઈ જશે. ઓકે, એટલે આને આપણે અધકચરું જ ખાંડવાનું છે કે ના, પણ જે ફુદીનો છે ને એને પ્રોપર પેસ્ટ કરવાનો. ઓકે, કેમ કે લેમનની જે ઉપરની સ્કિન હોય ને થોડી કડવી હોય. ઓકે, એટલે એનો સ્વાદ આવી જાય, જસ્ટ એની સ્મેલ આવે એટલું જ કરવાનું છે, વધારે નહીં કરવાનું, અધરવાઇઝ કડવું થઈ જાય. અને હાથથી ખાંડશું ને તો આની ફ્લેવર બહુ સારી આવશે. ઘણીવાર મિક્સરમાં ક્રશ કરો ને તો ફુદીનાના પાન કાળા થઈ જાય છે. તો આપણી આ પેસ્ટ રેડી છે. હવે આપણે આને એક બોટલમાં એડ કરશું. આમાં થોડું નીચે લેમનનું જ્યુસ હશે એ પણ એડ કરી દેવાનું. એટલે પ્રોપર બધી જે ફ્લેવર આપણે મિક્સ કરી છે હા એ આવી જશે. હવે આમાં આપણે આ થોડું સંચળ છે આ એડ કરવાથી ટેસ્ટ અને સ્મેલ બે સરસ આવશે. થોડો ચાટ મસાલો, થોડો ટેંગી ટેસ્ટ આપશે. અને આ સ્પિંચ જેટલો બ્લેક પેપર. સાથે આની અંદર આપણે 4થી 5 મોટી સ્પૂન ભરાય એટલો આ લીચીનો પલ્પ જે આપણે લીધો છે એડ કરશું. એટલે અત્યારે આપણે લીચી ફ્લેવરનો બનાવી રહ્યા છે, એટલે લીચી લીધું છે. આના સિવાય કોઈ પણ આપણા ઘરે અવેલેબલ હોય તો તમે ફુદીના સાથે પાઇનેપલ લેશો ને તો એ પણ બહુ સરસ લાગશે. વોટરમેલનથી બહુ સરસ લાગશે. એટલે કોઈ પણ ટેંગી જે ફ્લેવરવાળા ફ્રૂટ્સ છે, ફ્રેશ જે આપણે સમર હોય ને તો આમ બોડીમાં થોડી ફ્રેશનેસ ઓછી હોય એવું લાગે ક્યારેક, તડકેથી આવ્યા હોય કે બહુ કામ કર્યું હોય ત્યારે. તો જે ફુદીનો અને લેમન મિક્સ થાય છે ને એ બોડીને એકદમ રિફ્રેશ કરી દે છે અને રિફ્રેશમેન્ટ માટે જ આ ખાસ ડ્રિંક છે.
એટલે એનર્જી પણ મળી જાય ફૂલ. જો આવી રીતે આટલું મિક્સર રેડી છે. હવે આની અંદર આપણે આ થોડું અત્યારે બહુ થોડી ક્વોન્ટિટીમાં આપણે જસ્ટ મિક્સ કરવા પૂરતું આ એરેટેડ ડ્રિંક એડ કરશું. બોટલ બંધ કરી અને આને બરાબર શેક કરવાનું આવી રીતે. તો હવે આપણું આ ડ્રિંક રેડી છે. આને આપણે સર્વ કરીશું. સૌથી પહેલાં આપણે જે આપણો ગ્લાસ છે સર્વિંગ માટેનો એને થોડો ડેકોરેટ કરીએ. એની એજ ઉપર આપણે થોડું આ જે લેમન છે એ આમ લગાવીશું અને આ જે ગ્લાસ છે એના ઉપર આપણે આમ થોડું સોલ્ટ સ્ટીક કરશું. એટલે જ્યારે આપણે પીએ ત્યારે એનો સોલ્ટનો મસ્ત સોલ્ટી સ્વાદ આવશે. તમે જોઈ શકો છો અને એજ ઉપર સોલ્ટ લાગી ગયું છે. હવે આ જે આપણું ડ્રિંક રેડી છે એને આની અંદર પોર કરશું. અને ઉપરથી થોડું આ જે લેમન ફ્લેવરનું એરેટેડ ડ્રિંક છે એ એડ કરશું. અને આવી રીતે લેમનની સ્લાઇસ રાખીને ડેકોરેટ કરશું. તો રેડી છે આપણો આ મોહિતો લીચી અને લેમન ફ્લેવરનો. અમી, તમે અમારા ગુજરાતી રસોડુના રસોડે આવીને સરસ મજાની એવી સમર સ્પેશિયલ ડ્રિંક શીખવી એ બદલ ગુજરાતી રસોડું તરફથી તમને આ ગિફ્ટ. થેન્ક યુ ફોર ગિવિંગ મી ધીસ વન્ડરફુલ ચાન્સ. જો તમે તમારી રેસિપી અમારા ગુજરાતી રસોડુના રસોડે બનાવવા ઈચ્છો છો તો અત્યારે જ તમારી રેસિપી અને તેના ફોટા અમને અમારા WhatsApp નંબર 8238234001 પર મોકલી આપો અથવા તમે તમારી રેસિપી અમને ઈમેલ પણ કરી શકો છો. અમારું ઈમેલ આઈડી છે recipe@gujaratiRasodu.com.